વિશ્વમાં 13 ઓક્ટોબરનો દિવસ વિશ્વ ડિઝાસ્ટર ડે તરીકે ઉજવવામાં આવે છે. ભુજ ખાતે ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી દ્વારા 13 ઓક્ટોબરના રોજ ઇન્ટરનેશનલ ડિઝાસ્ટર રિડક્શન ડેની ઉજવણી કરવામાં આવેલ હતી. રેડક્રોસ માનવતાના અનેક કાર્યો કરે છે. વિશ્વના અંદાજે 198 જેટલા દેશોમાં રેડક્રોસ કાર્ય કરી રહેલ છે. 13 ઓક્ટોબરના રોજ ઇન્ટરનેશનલ ડિઝાસ્ટર રિડક્શન ડેની ઉજવણી દરમિયાન આપત્તિ સમયે શું ધ્યાન રાખવું તે અંગે લોકોને માહિતગાર કરવામાં આવેલ હતા. આ ઉપરાંત મોક ડ્રિલ યોજી લોકોને માહિતગાર કરવામાં આવેલ હતા. આ કાર્યક્રમ દરમિયાન 108 સેવાનો સહકાર મળેલ હતો. કલેક્ટર શ્રી એમ નાગરાજનનું માર્ગદર્શન મળેલ હતું. ઇન્ડિયન રેડક્રોસ સોસાયટીના અરુણભાઈ જૈન, વિમલભાઈ મહેતા, દક્ષેશભાઈ ત્રિપાઠી, મીનાબેન સાવલિયા ઉપરાંત અન્ય સ્વયંસેવકો ઉજવણીમાં જોડાયેલ હતા. આ પ્રસંગે એડિશનલ કલેક્ટર શ્રી ઇન્ડિયન રેડક્રોસ સોસાયટીના અગ્રણી તથા 108 કર્મચારીએ ચંચળ ન્યૂઝ સાથે વાત કરેલ હતી. આજ ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી ઓર જિલ્લા પ્રશાસન કી તરફ સે એક ડિઝાસ્ટર રિસ્ક રિડક્શન ડે કે ઉપરાંત હમ લોગો ને એક મોક ડ્રિલ દો જગહ પર દો લોકેશન્સ પર હમને પ્લાન કી હૈ. इस तरह के कार्यक्रम पहले भी रेड क्रॉस सोसाइटी की तरफ से होते आए हैं और जिला प्रशासन ने इनको पूरा पूरा सहयोग दिया है. सबसे पहले तो मैं इन लोगों को बधाई देना चाहता हूं कि इन लोगों ने डिज़ास्टर के बारे में जो हमारी अवेयरनेस थी, कच्छ की जनता को लेके जो अवेयरनेस है उसको बढ़ाने का काम किया है. इसके अलावा मैं कच्छ की जनता से भी अपील करना चाहता हूँ कि जब भी डिज़ास्टर्स होते हैं ऐसा देखने को मिलता है कि हमारे पास स्टैंडर्ड ऑपरेटिंग प्रोसीजर्स नहीं हैं. जनता के पास लेवल ऑफ अवेयरनेस कम है, उन्हें नहीं पता कि इस सिचुएशन में कैसे रिएक्ट करना है. इसलिए वो ज़्यादा से ज़्यादा अपने आप को रेड क्रॉस जैसी संस्थाओं से जोड़ें और अपने आप को डिज़ास्टर्स पे अवेयर करने की कोशिश करें कि किस सिचुएशन में कैसे रिएक्ट करना है. इसके अलावा भी हम इस तरह के और कार्यक्रम प्लान करते रहेंगे गवर्नमेंट एजेंसीज़ में, गवर्नमेंट डिपार्टमेंट्स में, आम जनता में और जिस तरह के भी NGOs हैं उन सबको साथ लेके, रेड क्रॉस को साथ लेके हम इस तरह के प्लान और भी करने का सोच रहे हैं. थैंक यू. મારું નામ તુષાર ઠક્કર છે અને હું ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી ડિસ્ટ્રિક્ટ બ્રાન્ચની અંદર કોઓર્ડિનેટર છું. આજે 13 ઓક્ટોબરના નિમિત્તે ઇન્ટરનેશનલ ડે ફોર ડિઝાસ્ટર રિડક્શન ડે, આ દિવસ અમે સેલિબ્રેશન કરવા માંગીએ છીએ, જેની અંદર જ્યારે પણ કોઈ ડિઝાસ્ટર આવે છે ત્યારે રેડક્રોસ સૌથી મહત્ત્વનું કામ માનવતા માટે કરતું હોય છે આખા વિશ્વની અંદર. અને મોર દેન 198 કન્ટ્રી ની અંદર રેડક્રોસ જોડાયેલું છે. તો આવા ડિઝાસ્ટરના સમયે શું ધ્યાન રાખવું જોઈએ, ડૂઝ એન્ડ ડોન્ટ વિશે આજે લોકોને અમે માહિતગાર કરવાના છીએ. એની સાથે સાથે એક મોક ડ્રિલનું પણ આયોજન અમે કરેલું છે. આ સમગ્ર જે કાર્યક્રમ છે તેનું માર્ગદર્શન અમને જિલ્લા કલેક્ટર એમ નાગરાજન સાહેબ આપી રહ્યા છે. સાથે મારી જોડે ડિસ્ટ્રિક્ટના ચેરમેન અરુણભાઈ જૈન, વાઇસ ચેરમેન વિમલભાઈ મહેતા, ટ્રેઝરર દક્ષેશભાઈ ત્રિપાઠી, મીરાબેન સાવલિયા અને બીજા 50 જેટલા સ્વયંસેવકો આજે આ કાર્યક્રમની અંદર જોડાયેલા છે. સૌથી પહેલાં આજે જ્યુબિલી સર્કલ ભુજ મધ્યે આ કાર્યક્રમ અમે સ્ટાર્ટ કરીશું અને 12 વાગે નવા બસ સ્ટેશન ઉપર પણ એક મોક ડ્રિલનું આયોજન અમે કરેલું છે કે જેથી ભવિષ્યની અંદર જ્યારે પણ કોઈ કુદરતી આફત આવે કે માનવસર્જિત આફત આવે ત્યારે એવા સમયે લોકોને કઈ રીતે પોતાનું જીવન બચાવવું સાથે સાથે બીજાના લોકોની મદદ કરવી તેનું એક સરસ ડેમોન્સ્ટ્રેશન આજે ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી કચ્છ ડિસ્ટ્રિક્ટ બ્રાન્ચ આજે કરવા જઈ રહી છે. અમારી સાથે આજે 108 પણ અમને આજે સપોર્ટ મળેલો છે. સાથે સાથે અમારા ડિસ્ટ્રિક્ટના CDHO સાહેબ ડૉક્ટર કન્નડ સાહેબ પણ જોડાયેલા છે. અને બીજું આપણે જાણીએ છીએ તેમ હમણાંના સમયમાં ડેન્ગ્યુનું પણ પ્રમાણ ખૂબ જ વધારે છે, તો તેનું પણ અમે અવેરનેસ આવે, જાગૃતિ આવે એ નિમિત્તે પણ આજે અમારા સ્વયંસેવકો આવતા જતા લોકોને માહિતગાર કરવાના છે. આજે આ કાર્યક્રમની અંદર અમારા ચીફ ગેસ્ટ શ્રી મનીષભાઈ ગુરવાની, જે IAS ઓફિસર છે અને પ્રાંત અધિકારી તરીકે અહીંયા છે, તે આવવાના છે. અને CDHO સાહેબ ડૉક્ટર કન્નડ સાહેબ પણ આજે અમને માર્ગદર્શન દેવા માટે અહીંયા ઉપસ્થિત રહેવાના છે. સંજય ડોલર, આજનો જે કાર્યક્રમ રાખવામાં આવ્યો છે, જે આપણે બધા જાણીએ છીએ કે આજે 13 ઓક્ટોબર જે વર્લ્ડ ઇન્ટરનેશનલ ડિઝાસ્ટર ડે તરીકે આપણે ઉજવણી કરીએ છીએ, તો એમાં જેવા કે ઘણા પ્રકારના ડિઝાસ્ટર થતા હોય છે, માનવસર્જિત છે, કુદરતી છે, તો એમાં આમ જનતાને શું કરવું જોઈએ અને એના માટે આપણે શું શું પગલાં લઈ શકીએ, પ્લસ 108 કેવી રીતે આપણે ઉપયોગી બને છે એના વિશે આજે એક મોક ડ્રિલ રાખવામાં આવી છે અને એમાં 108 ડેમોન્સ્ટ્રેશન જેવું આપશે અને સાથે જે રેડક્રોસ સોસાયટી જે અત્યારે કામ કરી રહી છે ડિઝાસ્ટર મેનેજમેન્ટ પર, તો એ બી એક ઉમદા કાર્ય કરી રહી છે, તો એને 108 તરફથી પૂરો સપોર્ટ આપવામાં આવશે. 108 તરફથી ખાસ કરીને હું આમ જનતાને એવો સંદેશો આપવા માગીશ કે ઘણી વખત એવું થતું હોય છે કે નાના મોટા ડિઝાસ્ટર આવે તો લોકો ડરી જતા હોય છે,
કોઈ એવી ઘટના બને તો લોકો આમ એને ખબર નહીં હોતી કે આપણે શું કરીએ, પહેલું સ્ટેપ શું લઈએ. તો એવી જગ્યાએ કે જ્યાં 108 ઉપલબ્ધ છે તો ત્યાં એનો સંપર્ક કરી અને એ લોકો ડિઝાસ્ટરને આપણે રોકી જે રિડ્યુસ કરી શકીએ.